વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, આપણે હિન્દી વિષયમાં કાવ્ય નંબર 7 ઝૂલા, તેમાં આપણે કાવ્ય જોઈ ગયા, તેનો શબ્દાર્થ જોઈ ગયા, અભ્યાસ જોઈ ગયા. હવે સ્વાધ્યાય જોઈશું. તેમાં આપણે પ્રશ્ન 1 અને 2 પણ જોઈ ગયા છીએ. આજે આપણે કરશું પ્રશ્ન નંબર 3, કાવ્ય પંક્તિયા પૂર્ણ કીજીએ. એટલે અહીં કાવ્ય આપેલું છે તે પૂર્ણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કાવ્ય છે તેનો મુખપાઠ પણ કર્યું હશે, કર્યું ને? તો આજે આપણે અહીં કાવ્યનો પેરેગ્રાફ લખવાનો છે, તો આપણે એ લખશું. તો અહીં લખેલું છે, અમ્મા આજ લગા દે ઝૂલા, હે ને? તો શું લખીશું? લગા દે झूला. अम्मा आज लगा दे झूला, इस झूले पर मैं झूलूंगा, इस झूले पर मैं झूलूंगा. इस पर चढ़कर ऊपर बढ़कर, तो अहीं लखीशुं इस पर चढ़कर ऊपर बढ़कर. आसमान को मैं छू लूंगा, તો આવી રીતે આપણે આ પંક્તિ પૂર્ણ કરીશું. હવે જોઈએ પ્રશ્ન 4. સહી વિકલ્પ ચૂનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ખાલી જગ્યા આપેલી છે અને બાજુમાં વિકલ્પો પણ આપેલા છે. તો આપણે વાક્ય વાંચીશું અને સાચો વિકલ્પ પસંદ કરીને અહીં લખીશું. તો એક, મેં ખેલ ખાલી જગ્યા રહા હું કે રહે હે. તો અહીં આપેલું છે મેં એટલે પોતાની વાત કરી છે, પોતે એકલાની જ વાત કરી છે. તો મેં ખેલ રહા હું, એક વ્યક્તિની વાત છે, તો અહીં આવશે રહા હું. પછી નંબર 2, હમ પાઠશાલા જા ખાલી જગ્યા રહે હે કે રહા હો. અહીં કોની વાત કરી છે? હમ એટલે અમે, એટલે આપણે એક કરતાં વધારે છીએ બહુવચનમાં, એટલે હમ પાઠશાલા જા રહે હે. તો અહીં આવશે રહે હે. પછી નંબર 3, યહ હાથી હે ખાલી જગ્યા સૂડ લંબી હે. તો શું આવે? ઇસકી સૂડ લંબી હે, હે ને? અહીં આવશે ઇસકી. નંબર 4, ખાલી જગ્યા કૌવા હે ઉસકા રંગ કાલા હે. તો શું આવશે? વહ કૌવા હે, વહ કૌવા હે ઉસકા રંગ કાલા હે, હે ને? આપણે કૌવા એટલે કાગડો, કાગડાને દૂરથી ઝાડ ઉપર બેઠો હોય તો આપણે દૂરથી કહીએ ને કે વહ કૌવા હે, નજીક હોય તો યહ આવે, હે ને? દૂરથી જોવાનું હોય એટલે વહ કૌવા હે ઉસકા રંગ કાલા હે. 5, એ તિતલિયા હે ખાલી જગ્યા પંખ રંગ બિરંગી હે. એ તિતલિયા હે એટલે એક કરતા વધારે,
પતંગિયાની વાત કરી છે તો ઇનકે પંખ રંગબેરંગી હે, તો અહીં આવશે ઇનકે. પછી છ, વે લડકે હે ખાલી જગ્યા બસતે લાલ રંગ કે હે. એટલે અહીં વે લડકે હે એટલે એક કરતાં વધારે છોકરાઓની વાત કરી છે. વે ખાલી જગ્યા બસતે લાલ રંગ કે હે, તો ઉનકે બસતે લાલ રંગ કે હે. તો તમારે આવી રીતે ખાલી જગ્યાઓ પૂરવાની છે. હવે જોઈએ ભાષા સજ્જતા. એટલે ભાષા સજ્જતા એટલે વિરોધાર્થી શબ્દ હે ને, આ આપણે વિરોધાર્થી શબ્દ છે. તો સમાનાર્થી શબ્દમાં આપણે વચ્ચે ડેશનું નિશાન આવે છે હે ને, આડી લીટી કરીએ છીએ. આમાં આપણે આવી રીતે વિરોધાર્થી શબ્દમાં હંમેશા ચોકડીની નિશાની થાય છે. તો વિરોધાર્થી શબ્દ કોને કહેવાય? તો આજ. આજ એટલે આજ. તો આજનું વિરોધાર્થી કહેવાય કલ એટલે કાલ. ઉપર નીચે, આના જાના, સોના જાગના, ઉઠના બેઠના હે ને, એ બધું એક આ શબ્દોનો વિરોધાર્થી શબ્દ. એટલે જે વિરોધી શબ્દ થાય એને કહેવાય વિરોધાર્થી શબ્દ. પછી અહીં આપેલું છે હસના રોના, આના જાના, સોના જાગના. ઉપયુક્ત શબ્દ આજ ઓર કલ, આના ઓર જાના, હસના ઓર રોના તથા સોના ઓર જાગના. શબ્દ એક દૂસરો કે વિરોધી હે હે ને, આ એકબીજાના વિરોધાર્થી શબ્દ છે. જો શબ્દ ઉલટા અર્થ રખતે હે વે પરસ્પર વિરોધી વિલોમ શબ્દ કહેલાતે હે. એટલે તે એકબીજાના વિરોધી શબ્દ કહેવાય. એ વિરોધમાં હોય એને કહેવાય વિરોધી શબ્દ, વિલોમ શબ્દ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે થોડા વિરોધી શબ્દ આપણે નોટમાં પણ લખીશું. તો તમે નોટબુક ખોલો અને તેમાં આપણે લખીશું વિરોધી શબ્દ. વિરોધી શબ્દ, જો શબ્દ ઉલટા અર્થ રખતે હે વે પરસ્પર વિરોધી વિલોમ શબ્દ કહેલાતે હે. જૈસે આજ કલ, હસના રોના, આના જાના, સોના જાગના, ચલના રૂકના, ઉઠના ઉઠાના ગિરાના, ચઢના ઉતરના, અચ્છા બુરા, પાસ દૂર, છોટા બડા, ઊંચા નીચા, પકડના છોડના, આસમાન ધરતી, પરેશાન સરળ, સ્વચ્છ અસ્વચ્છ, યહ વહ. મિત્રો, તમારે આ વિરોધી શબ્દ તમારી નોટમાં લખવાના છે હે ને. હવે જોઈએ આપણે આગળ પાઠ્યપુસ્તકમાં. હવે જોઈએ પ્રશ્ન પાંચ. પ્રશ્ન પાંચ, વિરોધી શબ્દ દેકર વાક્ય મે પ્રયોગ કીજીએ. એટલે અહીં જે વિરોધી શબ્દ આપેલા છે, જૈસે ચલના રૂકના, એટલે ચલના એટલે ચાલવું, અને રૂકના એટલે થોભી જવું હે ને. તો એ બંનેના અહીં વાક્યો આપેલા છે. તો આવી રીતે આપણે બીજા પણ વાક્યો બનાવીએ. તો ચલના, હમે હંમેશા ચલતે રહેના ચાહીએ હે ને, આપણે હંમેશા ચાલતા રહેવું જોઈએ. હમે મુશ્કેલો સે ડર કર રૂકના નહીં ચાહીએ હે ને, કોઈ પણ મુશ્કેલી આવે
તો આપણે તેનાથી ડરી જઈને થંભી જવું, રૂકી જવું ના જોઈએ અને આગળ ને આગળ ચાલતું રહેવું જોઈએ, હે ને? તો અહીં કહે છે, હમે મુશ્કેલો સે ડર કર રૂકના નહીં ચાહીએ. હવે જોઈએ પાછળના પેજ પર. એક, ઉપરનું વિરોધી શબ્દ શું થશે? નીચે, હે ને? તો આપણે એના પણ વાક્યો બનાવવાના છે. તો ઉપરનું વાક્ય બનાવીશું, ઝૂલા ઝૂલને પર ઝૂલા ઉપર ગયા તો મેં ગભરા ગયા, ડર ગયા, હે ને? એવી રીતે તમે ઉપરનું વાક્ય બનાવી શકો છો. પછી એનું વિરોધી શબ્દ થશે નીચે, ઉપર નીચે. તો તમારે નીચે શબ્દ આવે તેવું પણ તમારે વાક્ય બનાવવાનું છે. પછી બીજું છે આસમાન. તો આસમાન અને એનું વિરોધી શબ્દ થશે ધરતી. તો આપણે આસમાનનું વાક્ય બનાવી કેવું કેવું બનાવીએ? આસમાન મેં પંખી પંખ ફેલા કર ઉડતે હે. પછી ધરતીનું વાક્ય બનાવવાનું, ઇસ ધરતી પર સભી પ્રેમ ભાવ સે રહેતે હે. પછી ચઢના તો ઉતરના. તો એવી રીતે આપણે બધા વાક્યો બનાવીશું. પછી છોટા બડા, તો છોટામાં બનાવીશું, મેરા ભાઈ છોટા હે લેકિન બહોત મસ્તીખોર હે ને? અને એનું વિરોધી થશે મોટા. છોટા તો બડા, હે ને? મોટા તો નહીં થાય, એનું થશે બડા. છોટા તો છોટાનું વિરોધી થશે બડા. તો હમે બડો કા સન્માન કરના ચાહીએ, બડો કા આદર કરના ચાહીએ, કંઈ પણ લખી શકીએ, બરાબર ને? તો તમે એવી રીતે અહીં બધા ઉપર નીચે આસમાન ધરતી ચઢના ઉતરના છોટા બડા આ શબ્દોના વાક્યો બનાવવાના છે. પછી નીચે યોગ્યતા વિસ્તાર. તો અહીં આપેલું છે યોગ્યતા વિસ્તાર. ક, પતા કીજીએ ઓર લિખીએ, ઝૂલા કબ ઓર કિસ મોસમ મેં ઝૂલતે હે. તો અહીં પતા કીજીએ એટલે જાણકારી મેળવો અને લખો કે ઝૂલા કબ ઓર કિસ મોસમ મેં ઝૂલતે હે. તો તમારે ઝૂલા એટલે હિંચકો ક્યારે અને કઈ મોસમમાં આપણે બાંધીએ છીએ, તેમાં ઝૂલીએ છીએ, તો તેના વિશે તમારે માહિતી મેળવવાની છે અને લખવાની છે. તો હવે જોઈએ નીચે ખ. કિસી દેખે હુએ ઝૂલે કા ચિત્ર બનાકર રંગ ભરીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા ચોરસ બોક્સ આપેલું છે મોટું, તેમાં તમારે ઝૂલે કા ચિત્ર એટલે અહીં હિંચકાનું ચિત્ર બનાવવાનું છે અને તેમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સરસ મજાનો ઝૂલો બનાવીશું.
આવી રીતે તમારે પણ ઝૂલાનું ચિત્ર બનાવવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આટલું જ. આવતીકાલે ફરી મળશું. ત્યાં સુધી આવજો. વંદે માતરમ.